હેલો નમસ્તે કેમ છો વિદ્યાર્થી મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો આગામી 9 ડિસેમ્બર 2023 ના રોજ IKDRC દ્વારા જુનિયર ફાર્માસિસ્ટની પરીક્ષા જે છે લેવામાં આવનાર છે તેના ડિટેલ સિલેબસ વિશે આપણે એક વિડીયો ઓલરેડી અપલોડ કરી દીધો છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ વિડીયો ન જોયો હોય તેની લિંક ઉપર આઈ બટનમાં આપેલી છે, ત્યાંથી ક્લિક કરી અને તમે વિડીયો જોઈ શકો છો. હવે આપણે વાત કરીશું IKDRC ની પરીક્ષા માટે જે જનરલ અવેરનેસ અને જે જનરલ નોલેજનું જે સેક્શન છે તેના કરંટ અફેર્સના પ્રશ્નો વિશે. તો ચાલો શરૂ કરીએ. તાજેતરમાં બહુ ચર્ચિત HTT-40 એ શું છે? તો HTT-40 એ એક ટ્રેનર એરક્રાફ્ટ છે. સ્વચ્છ વીજળી સંક્રમણમાં સૌથી વધુ પ્રગતિ કયા બે રાજ્યોએ કરી છે? તો સ્વચ્છ વીજળી સંક્રમણની અંદર જે છે કર્ણાટક અને ગુજરાત એ જે છે મોખરે રહેલા રાજ્યો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવાય છે? તો આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે જે છે એ 8 માર્ચના રોજ ઉજવાય છે. આપણા દેશમાં નશામુક્તિ અભિયાન ક્યારે શરૂ કરવામાં આવેલ છે? તો નશામુક્તિ અભિયાન જે છે 2020 ની અંદર સ્ટાર્ટ કરવામાં આવેલું છે. IBSA એ કયા 3 દેશો વચ્ચેની સહયોગ અને વિનિમયની વિકાસ પહેલ છે? તો તેનો જવાબ છે ઇન્ડિયા, બ્રાઝિલ એન્ડ સાઉથ આફ્રિકા. તાજેતરમાં કયા બાળ સાહિત્યકારનું નિધન થયું છે? તો તાજેતરમાં મિત્રો ધીરુબેન પટેલ જે છે એમનું નિધન થયેલું છે. ધીરુબેન પટેલ જે છે ગુજરાતના જાણીતા સાહિત્યકાર, નવલકથાકાર, અનુવાદનકાર અને જાણીતા લેખક તરીકે પ્રસિદ્ધ હતા. ધીરુબેનનું પૂરું નામ ધીરુબહેન ગોવર્ધનભાઈ પટેલ હતું. ધીરુબેન પટેલ જે છે વડોદરાના નિવાસી હતા. આગળ વધીએ મિત્રો. પ્રસિદ્ધ ગેરનો મેળો ગુજરાતમાં ક્યાં ઉજવાય છે? તો ગેરનો જે મેળો છે ગુજરાતની અંદર છોટા ઉદેપુર જિલ્લાના ક્વાંટની અંદર ઉજવાય છે. મિત્રો પ્રશ્નને ધ્યાનથી વાંચીએ. પ્રસિદ્ધ ગેરનો મેળો એમ પૂછવામાં આવ્યું છે. જો પ્રસિદ્ધ ઘેડનો મેળો એવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હોય તો ઘેડનો જે મેળો જે છે પોરબંદરના માધવપુરની અંદર ઉજવાય છે. અને માધવપુરનો જે મેળો છે એ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન સાથે જોડાયેલો છે. મિત્રો આ મેળા સાથે એક પ્રખ્યાત દુહો પણ જાણીતો છે. માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે રાણી રૂકમણી જ્યાં વરદુલ્લા ભગવાન. તો ઘેડનો મેળો પૂછાય તો માધવપુર પોરબંદર આવશે, અને જો ગેરનો મેળો પૂછાય તો જવાબ આવશે છોટાઉદેપુરનું ક્વાંટ. આગળ વધીએ મિત્રો. નેપાળ દેશના નવા રાષ્ટ્રપતિ કોણ છે? તો નેપાળના નવા રાષ્ટ્રપતિ જે છે રામચંદ્ર પૌડેલ છે. મિત્રો અહીં આપેલા કેટલાક ઓપ્શન વિશે વાત કરીએ તો વિદ્યાદેવી ભંડારી જે છે એ નેપાળના બીજા નંબરના રાષ્ટ્રપતિ હતા. રામચંદ્ર પૌડેલ જે છે ત્રીજા નવા રાષ્ટ્રપતિ છે. અન્ય બે ઓપ્શન વિશે વાત કરીએ. જ્ઞાનેન્દ્ર બહાદુર કર્કી. તો જ્ઞાનેન્દ્ર બહાદુર કર્કી જે છે નેપાળના પાર્લામેન્ટના જે છે અફેર્સ મિનિસ્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. જ્યારે નારાયણ પ્રકાશ સૂદ જે છે એ નેપાળના ફોરેન અફેર્સ મિનિસ્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. આગળ વધીએ મિત્રો. 95માં ઓસ્કાર 2023માં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને મળ્યો છે? તો આ એવોર્ડ જે છે બ્રેન્ડન ફ્રેઝરે જીતેલો છે. મિત્રો બ્રેન્ડન ફ્રેઝર જે છે એક જમાનાના બાળકોને લગતી કાર્ટૂન અને બાળકોને લગતી જે કઈ ફિલ્મો છે તેના એક પ્રખ્યાત અભિનેતા છે. આગળ વધીએ મિત્રો. ત્રિપુરાના નવા મુખ્યમંત્રી કોણ છે? તો ત્રિપુરાના નવા મુખ્યમંત્રી જે છે મણિક સાહા છે. અન્ય 3 ઓપ્શન વિશે વાત કરીએ. નેફ્યુ રિયો કે જે નાગાલેન્ડના નવા મુખ્યમંત્રી છે. કોનરાડ સંગમા એ મેઘાલયના નવા મુખ્યમંત્રી છે. મિત્રો આ ત્રણેય ઓપ્શન એટલે ઇન્ક્લુડ કરવામાં આવે છે કે જેમનો ફેરફાર જે છે તાજેતરમાં જ થયેલો છે, જેથી તમને અન્ય 3 પ્રશ્નો પૂછાય તો વિદ્યાર્થીઓ તેનો જવાબ આપી શકે. વિશ્વના સૌથી પ્રદૂષિત દેશોની યાદીમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો એર ક્વોલિટી ઇન્ડેક્સ કે જે દર વર્ષે પ્રદૂષિત દેશોની યાદી બહાર પાડે છે તેણે ભારતને આ વખતે 8મા ક્રમે રાખ્યું છે. આગળ વધીએ મિત્રો. ભારતના નૌકાદળે જનરલ બિપિન રાવતની યાદમાં 2 એવોર્ડની જાહેરાત કરી છે. તેમાંથી એકનું નામ બિપિન રાવત રોલિંગ ટ્રોફી છે અને બીજા એવોર્ડનું નામ શું છે? તો બીજા એવોર્ડનું નામ છે મિત્રો મોસ્ટ સ્પિરિટેડ ઓફિસર. આ બંને એવોર્ડ જે છે તાજેતરમાં નવા લેવામાં આવેલા જે ઓફિસર્સ હોય તેમને ટ્રેનિંગ દરમિયાન કે ટ્રેનિંગ બાદ આપવામાં આવતા એવોર્ડ છે. પીએમ મિત્ર યોજનાનું પૂરું નામ શું છે? તો પીએમ મિત્ર યોજનાનું પૂરું નામ જે છે પીએમ મેગા ઇન્ટિગ્રેટેડ રિજન એન્ડ એપારેલ છે. આ યોજના જે છે કાપડને લગતી યોજના છે.
આગળ વધીએ મિત્રો. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટમાં ભારત કેટલામાં ક્રમે છે? તો વર્લ્ડ હેપીનેસ રિપોર્ટની અંદર ભારત જે છે 126માં ક્રમે છે. આગળ વધીએ મિત્રો. વિશ્વ ટીબી દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ ટીબી દિવસ 24મી માર્ચના રોજ ઉજવાય છે. એશિયન હોકી ફેડરેશન દ્વારા તાજેતરમાં કોને ઇમર્જિંગ પ્લેયર ઓફ ધ યરનો એવોર્ડ આપવામાં આવ્યો છે? તો ઇમર્જિંગ પ્લેયર ઓફ ધ યર તરીકે સલીમા ટેટને પસંદ કરવામાં આવ્યા છે. કયા તમિલ પુસ્તકને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર 2023માં લાંબી સૂચિમાં નામાંકિત કરવામાં આવી છે? તો મિત્રો આ એવું પ્રથમ તમિલ પુસ્તક છે કે જેમને બુકર પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યું હોય, તો તેનું નામ જે છે પુક્કુઝી છે, જેનું ઇંગ્લિશ અનુવાદન જે છે પિયરે છે, અને પેરુમલ મુરુગન જે છે તેના લેખક છે. આગળ વધીએ મિત્રો. એબલ પુરસ્કાર 2023ના વિજેતા કોણ છે? તો એબલ પુરસ્કાર 2023ના વિજેતા જે છે લુઈસ કેફેરેલી છે. હવે મિત્રો એ જાણીએ કે આ એબલ પુરસ્કાર જે છે કયા ક્ષેત્રમાં પ્રગતિ માટે આપવામાં આવે છે. તો એબલ પુરસ્કાર જે છે મેથેમેટિક્સના ક્ષેત્રની અંદર જે છે કોઈ પ્રખ્યાત ગણિત શાસ્ત્રી અથવા તો તેને લગતા જે કઈ પ્રબંધ લેખકો હોય તેને લગતી કોઈ થિયરી આપે તો તેના માનમાં તેમને આજે પુરસ્કાર જે છે આપવામાં આવે છે. લુઈસ કેફેરેલી જે છે તેમણે નોન લિનિયર પાર્શિયલ ડિફરન્શિયલ ઇક્વેશનની જે થિયરી આપી તેના માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. જો એવું પૂછાય કે ભારતમાંથી એબલ પુરસ્કાર વિજેતા કોણ છે તો આવશે શ્રીનિવાસ વર્ધન, કે જેમણે 2007ની અંદર જે છે પ્રોબેબિલિટી થિયરી આપી અને તેને માટે તેમને એબલ પુરસ્કાર આપવામાં આવેલો છે. આગળ વધીએ મિત્રો. વિશ્વ સુનામી દિવસ ક્યારે ઉજવાય છે? તો જવાબ છે 5 નવેમ્બર. તાજેતરમાં સચિન તેંડુલકરની પ્રતિમાનું અનાવરણ કયા સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે? તો સચિન તેંડુલકરની જે પ્રતિમા છે તેનું અનાવરણ વાનખેડે સ્ટેડિયમની અંદર કરવામાં આવેલું છે. વાનખેડે સ્ટેડિયમ મિત્રો મુંબઈની અંદર આવેલું છે. કોને તાજેતરમાં વર્લ્ડ એથ્લીટ 2023ના એવોર્ડ વિજેતા તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે? તો વર્લ્ડ એથ્લીટ તરીકે નીરજ ચોપરાને જે છે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. 7 નવેમ્બરનો દિવસ એ કયા દિવસ તરીકે ઉજવાય છે? તો 7 નવેમ્બર જે છે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવાય છે. અને અન્ય એક બાળ સુરક્ષા દિવસ તરીકે પણ આ દિવસને ઉજવવામાં આવે છે. શ્રી હર્ષદ અમૃતલાલ ત્રિવેદી તાજેતરમાં કઈ સંસ્થાના પ્રમુખ તરીકે ચૂંટાયા? તો મિત્રો હર્ષદલાલ અમૃતલાલ ત્રિવેદી એ ગુજરાતી સાહિત્ય પરિષદ સંસ્થા છે તેના પ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા છે. ગુજરાતી સાહિત્ય પરિષદ સંસ્થા છે તેની સ્થાપના પૂછાય તો 1905, અને એવું પૂછાય કે આ પરિષદ દ્વારા જે છે કયું માસિક જે છે બહાર પાડવામાં આવે છે તો તેનાથી આપણે સૌ કોઈ પરિચિત હશું, એનું નામ છે પરબ. આગળ વધીએ મિત્રો. PMGKAY ને આગામી કેટલા વર્ષ માટે લંબાવવામાં આવી છે? તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના જે છે એને આગામી 5 વર્ષ માટે જે છે લંબાવવામાં આવી છે. ચેસનું સંચાલન કરતી સંસ્થાનું નામ શું છે? તો ચેસનું જે સંચાલન કરતી સંસ્થા છે તેનું નામ છે વર્લ્ડ ચેસ ફેડરેશન, જે તેનું ઇંગ્લિશ નામ છે. તેનું એકચ્યુઅલ નામ મિત્રો ફેડરેશન દે ઇચિસ છે, એટલે કે ફાઇડ તરીકે આ જે સંસ્થા છે એ પ્રખ્યાત છે. અન્ય એક MCQ તરફ ધ્યાન આપીએ તો ફીફા એટલે કે જે ફૂટબોલ માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થાનું નામ છે. તો ચેસનું સંચાલન કરતી સંસ્થાનું પૂછાય તો FIDE આવશે, અને ફીફા કે જે ફૂટબોલ માટે સંચાલન કરતી સંસ્થા છે. આગળ વધીએ મિત્રો. વિશ્વ ઇન્ટરનેટ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો જવાબ છે 29 ઓક્ટોબર. પેરા એશિયન ગેમ્સનું આયોજન કયા સપ્તાહ દરમિયાન કરવામાં આવેલું? તો પેરા એશિયન ગેમ્સ છે તેનું આયોજન જે છે 22 થી 28 ઓક્ટોબર દરમિયાન કરવામાં આવેલું. મિત્રો એવું પૂછાય કે આ પેરા એશિયન ગેમ્સ છે તેનું જે મોટો એટલે કે તેનું સ્લોગન હતું એ શું હતું? તો એનું સ્લોગન છે હાર્ટ્સ મીટ ડ્રીમ્સ શાઇન. પેરા એશિયન ગેમ્સની અંદર તેમનું મેસ્કોટ જે છે એ એક પક્ષી હતું કે જેનું નામ છે ફેઈ ફેઈ. મિત્રો આ ફેઈ ફેઈ નામનું પક્ષી જે છે તેને ચાઇનાના લિયાંગઝુ કલ્ચરમાંથી પસંદ કરવામાં આવેલું છે, અને આ પક્ષીને જે છે આ એશિયન પેરા ગેમ્સ છે તેના સિમ્બોલ તરીકે માન્યતા આપવામાં આવેલી હતી. આગળ વધીએ મિત્રો. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ કયા તાલુકામાં આવેલ છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે ગરુડેશ્વર તાલુકાની અંદર આવેલું છે. જાદોરી નામકટીને GI ટેગ આપવામાં આવેલ છે તે નીચેનામાંથી કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? તો જાદોરી નામકટી જે છે તમિલનાડુ સાથે સંકળાયેલું છે. મિત્રો જાદોરી નામકટી શું છે? તો એક ખાસ પ્રકારની માટી છે અથવા તો એક ખાસ પ્રકારનો ચોક કહી શકાય કે જેનાથી તમિલનાડુની અંદર જ્યારે કોઈ
સાંસ્કૃતિક અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગની ઉજવણી હોય ત્યારે તે લોકો તેનાથી મનુષ્યો અથવા તો પ્રાણીઓને જે છે રંગવા માટે તેનો ઉપયોગ કરે છે. આ સિવાય તેનો ઉપયોગ કાપડની અંદર વિવિધ ભાત અને ડિઝાઇન પાડવા માટે પણ કરવામાં આવે છે. આગળ વધીએ મિત્રો. દેશભરમાં સાયબર ગુનેગારોને પકડવા માટે યોજવામાં આવેલ ઓપરેશનનું નામ શું છે? તો આ ઓપરેશનનું નામ જે છે ઓપરેશન ચક્રા 2 છે. વિશ્વ પોલિયો દિવસ તરીકે કયો દિવસ મનાવાય છે? તો વિશ્વ પોલિયો દિવસ જે છે 24 ઓક્ટોબરના રોજ ઉજવાય છે. તાજેતરમાં અવસાન પામેલા બિશનસિંહ બેદી એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો બિશનસિંહ બેદી જે છે આપણા ભૂતપૂર્વ ક્રિકેટર છે. ડિસેમ્બર 2021માં કોલકાતાની અંદર થતી દુર્ગા પૂજાને યુનેસ્કો દ્વારા કઈ યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે? તો કોલકાતાની અંદર જે દુર્ગા પૂજા થાય છે તેને યુનેસ્કો દ્વારા અમૃત સાંસ્કૃતિક વિરાસત તરીકે સમાવેશ કરવામાં આવેલો છે. એશિયન ગેમ્સ 2023 નું મેસ્કોટ શું હતું? તો એશિયન ગેમ્સ 2023 કે જે તાજેતરમાં જ પૂરી થઈ અને એને લગતા એમસીક્યુ વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરી લીધી છે. તો એની અંદર ભારતને જે છે 107 મેડલ મળેલા. એશિયન ગેમ્સ 2023 નું મેસ્કોટ જે છે 3 રોબોટ્સ હતા. આ 3 રોબોટના નામ ચેન, કોંગ અને લિન હતું. હવે કેટલાક વિદ્યાર્થી મિત્રોને એવો સવાલ થતો હશે કે મેસ્કોટ એટલે શું? તો તમને જણાવી દઉં મિત્રો કે મેસ્કોટ એ એક પ્રકારનું પ્રાણી, કોઈ માણસ અથવા તો એવી કોઈ વસ્તુ કે એવું કોઈ સાધન કે જેને પસંદગી કરવામાં આવેલી હોય કોઈ સંસ્થા અથવા તો કોઈ ખાસ પ્રકારની ઇવેન્ટ એના એક સિમ્બોલ તરીકે. તો મેસ્કોટ એટલે એક પ્રકારનો સિમ્બોલ થશે. આગળ વધીએ મિત્રો. વિશ્વ વિદ્યાર્થી દિવસ ક્યારે ઉજવાય છે? તો વિશ્વ વિદ્યાર્થી દિવસ જે છે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામની જન્મ જયંતિ નિમિત્તે ઉજવાય છે. તો આ હતા મિત્રો કેટલાક અગત્યના કરંટ અફેર્સને રિલેટેડ સવાલ. વધુ સવાલ અને તેના જવાબો સાથે ફરી એક નવા વિડીયોમાં મળીશું. આઈ હોપ તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય ફાર્માસિસ્ટ મિત્રો સાથે શેર કરજો અને જો હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.